જનરલી આપણે બધા જને વરસાદ ખૂબ જ ગમે છે, કારણ કે વરસાદથી માહોલ જ એકદમ સુંદર બની જાય છે. પણ જ્યારે વરસાદ આવે છે ત્યારે વાતાવરણ ઠંડુ તો થઈ જ જાય છે, સાથે સાથે ભેજયુક્ત થાય છે અને પરિણામે બિના આમંત્રણ માખી, મચ્છર અને કોઈ પણ પ્રકારના જીવજંતુઓ છે તે પ્રવેશી જાય છે અને તેમનું સૌથી મોટું નુકસાન આપને થાય છે અને પરિણામે ઘણી બધી આપણે બીમારીઓ પણ થઈ જાય છે, જેમ કે વાયરલ ઇન્ફેક્શન છે, મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, ટાઇફોઇડ છે અને ઘણી બીજી ગંભીર સમસ્યાઓ. તો આજ આપણે કોઈ પણ બહારની પ્રોડક્ટનો ઉપયોગ કર્યા વગર માખી, મચ્છર હોય કે જીવજંતુ હોય તેને ઘરથી દૂર ભગાવવા માટે ઘરની સામગ્રીનો ઉપયોગ કરશું અને એ પણ જુદી જુદી 5 ટિપ્સ સાથે, જુદી જુદી 5 રીત સાથે, જેથી તમે એકદમ ઓછા ખર્ચે અને બિના કોઈ નુકસાન માખી, મચ્છરના ત્રાસથી તો છૂટી શકશો, સાથે સાથે તમારા પૂરા ઘરને પવિત્ર પણ રાખી શકશો અને સુગંધીદાર બનાવી શકશો. તો ચાલો ઘરની જ સામગ્રીના ઉપયોગથી માખી, મચ્છરોના ત્રાસથી છુટકારો મેળવવા માટેની ટિપ્સ સાથેનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલી આપણે ટિપ્સ જોશું અને તે છે દરેક વ્યક્તિઓની પસંદગી એટલે કોફી. આજકાલ કોફી છે તે દરેક વ્યક્તિઓને પસંદ આવવા લાગી છે. કોફી છે તે માત્ર નીંદરને જ નથી ભગાડતી, પણ મચ્છરોને ભગાડવાનું કામ પણ કરે છે, માખીઓને ભગાડવાનું કામ પણ કરે છે, કારણ કે તેની સ્ટ્રોંગ જે સુગંધ હોય છે ને તે માખી અને મચ્છરને પસંદ નથી. કોઈ પણ પ્રકારની જીવાત કે જીવડા હોય તેને પસંદ નથી અને પરિણામે તે દૂર ભાગી જાય છે. તો આપણે પહેલી ટિપ્સ કોફી પાવડરથી જોશું. તો જેમના માટે આપણે સૌથી પહેલાં પાણીને ગરમ કરીશું. તો પાણી આપણે એટલું જ ગરમ કરવાનું કે જે આપણે ટચ કરી શકીએ, હુંફાળું ગરમ પાણી તેને કહી શકાય. હવે આપણે આ પાણીને કોઈ પણ પ્રકારની સ્પ્રે બોટલમાં ભરી દેશું. જે પાણી આપણે સ્પ્રે બોટલમાં ભરશું તે સ્પ્રે બોટલની અંદર આપણે લગભગ 1/4 ચમચી જેટલું, મતલબ આપણે એકાદ ગ્લાસ જેટલું હુંફાળું ગરમ પાણી હોય ને તેમાં ચમચીના ચોથા ભાગની આપણે કોફી લેવાની. પછી કોફીના બીન્સ પણ લઈ શકો છો ને કોફી પાવડર પણ લઈ શકો છો, તમારી પાસે જે અવેલેબલ હોય તેને તમારે મિક્સ કરી અને પછી આ રીતે તમારે શેક કરવાનું છે. મતલબ આ રીતે તમે ચલાવશો ને એટલે ફીણ જેવું થશે અને આ ફીણ છે ને તે ઇન્ડિકેશન આપે છે કે કોફી આપણી પાણી સાથે ડેલ્યુટ થઈ ગઈ છે. અને પ્રોપર ડેલ્યુટ થયા બાદ તમે આ રીતે તેને સ્પ્રે પણ કરી શકો છો જ્યાં જ્યાં માખી, મચ્છરનો ત્રાસ છે ત્યાં, અથવા તો પૂરા ઘરમાં, જેથી તમારા પૂરા ઘરમાં ભેજને લીધે જે ખરાબ સુગંધ આવતી હોય તે તો દૂર થશે જ, સાથે સાથે માખી, મચ્છર કે કોઈ પણ જીવડા છે તેને ત્રાસ થશે, કારણ કે માખી, મચ્છર અને જીવાત માટે આ જે કોફી પાવડર છે ને તે ઝેર સમાન કામ કરશે અને પરિણામે તે દૂર ભાગી જશે. તો કેવી લાગી તમને ઘરની સામગ્રીઓથી માખી, મચ્છરને દૂર ભગાડવાની પહેલી ટિપ્સ? મને કોમેન્ટમાં જરૂર બતાવજો. તો હવે આપણે મચ્છર અને માખી કે જીવજંતુઓને દૂર ભગાડવા માટે બીજો ઉપાય અપનાવીશું, જેને બીજી ટિપ્સ પણ કહી શકો, અને તે છે લસણ. લસણ છે તે માત્ર આપણા ખાદ્ય સામગ્રીને કે આપણી વાનગીને કે આપણા શાકને સ્વાદિષ્ટ નથી બનાવતું, પણ લસણ છે તે માખી, મચ્છરને દૂર ભગાડવામાં પણ ખૂબ જ કારગર છે, કારણ કે લસણ છે ને તે એકદમ તીખી સ્મેલવાળું હોય છે અને પરિણામે જો લસણનો ઉપયોગ કરી અને માખી, મચ્છરને ભગાડવામાં આવશે ને તો માખી, મચ્છર દૂર દૂર સુધી દેખાશે નહીં. તો તમારે શું કરવાનું છે? આ રીતે 4-5 લસણની કળીને કાં તો તમારે ખાંડી લેવાની છે, અથવા મિક્સરમાં પેસ્ટ તૈયાર કરી લેવાની છે, અથવા તો નાની ખમણીથી ખમણી લેવાની છે. મતલબ આપણે એકદમ અધકચરું વાટી લેવાનું છે અને પછી હુંફાળા ગરમ પાણીમાં આપણે તેને ડેલ્યુટ કરવાની છે. તો 1 ગ્લાસ હુંફાળું ગરમ પાણી આપણે કોઈ પણ સ્પ્રે બોટલમાં ભરવાનું અને તેમાં 4-5 કળી જે પીસેલી હોય તે લસણની કળી ઉમેરી દેવાની અને પછી સ્પ્રે બોટલને થોડીવાર માટે આ રીતે તમે ચલાવશો, શેક કરશો તો એકદમ ડેલ્યુટ થઈ જશે અને આ જે સ્ટ્રોંગ સુગંધવાળો સ્પ્રે છે તે તમે પૂરા ઘરમાં જ્યાં મચ્છર, માખીનો ત્રાસ હોય ત્યાં છાંટી શકો છો, અથવા તો ઘરની બહાર જ્યાં પાણી ભરાતા હોય અને ત્યાં મચ્છરનો ત્રાસ થતો હોય તો ત્યાં પણ તમે તેને છાંટી શકો છો. મચ્છર ઘરમાં નહીં પ્રવેશે, એ મારી તમને ગેરંટી છે. પણ હા, ઘણા બધા લોકોને લસણની સુગંધ પણ પસંદ નથી આવતી. તો આપણે હવે અપનાવીશું ત્રીજો ઉપાય. તો ત્રીજો ઉપાય આપણો એ રહેશે કે જે આપણી ઘરની પવિત્રતા તો જાળવી જ રાખશે, પણ ઘરને સુગંધીદાર પણ બનાવશે અને ઘરમાં પોઝિટિવિટી પણ લઈ આવશે. તો આપણે તે સામગ્રીનો ઉપયોગ કરશું તો તેમના પહેલાં 1 ગ્લાસ જેટલું પાણીને હુંફાળું ગરમ કરીશું
અને એ પાણીને સ્પ્રે બોટલમાં ભરીશું. પછી આપણે જે સામગ્રીની વાત કરીએ છીએ તે છે તુલસી. તમે બધા જ જાણો છો કે તુલસી ખાવાથી તો ફાયદાકારક છે જ, કારણ કે તે કફ શરદી ઉધરસમાં ખૂબ ફાયદા કરે છે. સાથે સાથે તેની સુગંધથી આપણા ઘરમાં પવિત્રતા, પોઝિટિવિટી પણ આવે છે અને પૂરા ઘરને પોઝિટિવ બનાવે છે. સાથે સાથે તેની જે તીખી સુગંધ હોય છે, તીખો જે સ્વાદ હોય છે, જે મચ્છર માખી માટે ઝેર સમાન છે, કોઈ પણ જીવજંતુઓ માટે તે ઝેર સમાન છે. તો આપણે શું કરવાનું, 20-25 પાંદડા તુલસીના લેવાના, પછી આ રીતે તેને અધકચરા ટુકડા કરવાના અને પછી હુંફાળા ગરમ પાણીમાં તેને ઉમેરી દેવાના. પાણીમાં તે જશે ને એટલે પાણી હુંફાળું ગરમ હોવાથી ફટાફટ તે એબ્ઝોર્બ કરી લેશે, પાંદ ફટાફટ સોફ્ટ થઈ જશે અને પરિણામે આપણે આ રીતે બોટલને શેક કરીશું, ચલાવીશું તો આપણું તુલસીવાળું પાણી તૈયાર થઈ જશે. જે પાણી થોડું તીખાસવાળું અને થોડી સુગંધીદાર, તુલસીની કેવી સુગંધ હોય છે એકદમ સ્ટ્રોંગ, તેવું થઈ જશે. પછી આ બોટલને આપણે પેક કરી અને જ્યાં પણ મચ્છર માખીનો ત્રાસ છે, જીવજંતુઓનો ત્રાસ છે, ત્યાં તમે સ્પ્રે કરી શકો છો. જીવજંતુઓ દૂર ભાગી જશે, માખી મચ્છર દૂર ભાગી જશે. આ જે ઉપાય છે ને એકદમ સસ્તો છે, એકદમ સરળ છે અને ઘરની પવિત્રતા અને પોઝિટિવિટી માટે પણ બેસ્ટ છે. તો આ હતો આપણો ત્રીજો ઉપાય. હવે આપણે જોશું કે આટલું કર્યા બાદ પણ મચ્છર નથી જતા, માખી નથી જતી, તો આપણે ચોથો ઉપાય જોશું. એ ચોથો ઉપાય તૈયાર કરવા માટે આપણે એક લીંબુ લેશું અને આ લીંબુના 2 ફાડા કરીશું અને પછી તેના ઉપર તો લવિંગને આ રીતે આપણે લગાવી દઈશું. આ રીતે લગાવીને જ્યાં પણ માખી મચ્છરનો વધારે ત્રાસ હોય, જેમ કે રસોડામાં આપણે કંઈક ની કંઈક વેરાયટી બનાવતા જોઈએ અને ત્યાં માખી મચ્છર ફટાફટ આવે છે, તો આ જે તૈયાર કરેલો આપણો ઉપાય છે તેને તમારે ત્યાં કોર્નરમાં રાખી દેવાનું. જે જગ્યાએ મચ્છર માખી વધારે પ્રમાણમાં આવતા હોય, બેસતા હોય, ત્યાં તમારે આ રાખી દેવાનું. પણ આ ઉપાય છે ને તે એટલો આપણે કરવો પોસિબલ નથી, કેમ કે તમે મચ્છર માખીને કઈ રીતે પકડી શકો, એ તો દરેક જગ્યાએ હોય ને, કોઈ એક જગ્યા તેમની નિશ્ચિત નથી હોતી. વધારે પ્રમાણમાં હોય ત્યાં તમે રાખી શકો, પણ બધી જ જગ્યાએ ફેલાતા હોય તો આ ઉપાય છે તે આપણે પોસિબલ નથી કરી શકતા, શક્ય નથી બનાવી શકતા, કારણ કે કેટલાક લીંબુને આપણે આ રીતે ઉપયોગમાં લઈએ, કેટલીક જગ્યાએ આપણે મૂકવા. તો શું કરવાનું, આ ઉપાય જો તમને બેસ્ટ ન લાગે તો હવે પછીનો આપણો ઉપાય એ રહેશે કે આપણે હુંફાળું ગરમ પાણી 1 ગ્લાસ જેટલું કોઈ સ્પ્રે બોટલમાં ભરવાનું અને પછી જે લવિંગ હોય ને તેનો અધકચરો પાવડર કરી લેવાનો અને પછી તે પાવડરને તમારે બોટલમાં ઉમેરી દેવાનો. સાથે સાથે આ જે લીંબુ છે તે લીંબુનો આપણે રસ કાઢી અને તે લીંબુનો રસ પણ આપણે હુંફાળા ગરમ પાણીમાં ઉમેરી દેવાનો. હવે ઘણા બધા લોકોને પ્રશ્ન હોય, લીંબુની શોર્ટેજ હોય, લીંબુ ના મળતા હોય તો તમે ત્યાં વિનેગારનો ઉપયોગ કરી શકો છો. કોઈ પણ ખાટી વસ્તુ છે ને તે મચ્છર માખી માટે પોઈઝનનું કામ કરે છે. એ લોકોને બિલકુલ ખાટી સુગંધ હોય કે ખાટો સ્વાદ હોય તે પસંદ નથી આવતો, તો તેમના માટે આ ખાટો પદાર્થ પાણીમાં ઉમેરવો જરૂરી છે, તો એ ફટાફટ ભાગી જશે. હવે પછીનો આપણો 5મો ઉપાય છે, જે ઉપાય તમારા પૂરા ઘરને પવિત્ર બનાવશે, પોઝિટિવ બનાવશે અને કોઈ પણ પ્રકારના સૂક્ષ્મ બેક્ટેરિયા હોય કે જીવજંતુઓ હોય કે પછી વંદા હોય, ગરોળી હોય, માખી મચ્છર હોય, કોઈ પણ પ્રકારના નુકસાન કરતા જીવજંતુઓ હોય, જે આપણા ઘરમાંથી દૂર ભાગી જશે અને તે ઉપાય તમારા બધા જ માટે બેસ્ટ છે. તો સ્પ્રે બોટલમાં 1 ગ્લાસ જેટલું હુંફાળું પાણી લેવાનું, તેમાં 1 તજના ટુકડા અધકચરા વાટેલા ઉમેરવાના, કારણ કે તજ છે તે પૂરા ઘરને સુગંધિત રાખે છે, પવિત્ર કરે છે અને એટલા જ માટે આપણા હરેક સારા કાર્યમાં આપણે તજનો ઉપયોગ કરીએ છીએ. દરેક વિધિની અંદર, પૂજાની અંદર આપણે તજનો ઉપયોગ કરીએ છીએ કે નહીં, મને કોમેન્ટમાં જરૂર બતાવજો. આપણે તજના ટુકડા ઉમેર્યા બાદ કપૂરની 2 નાની નાની ગોટી, મતલબ જો આટલી નાની છે આ ગોટી, આ પણ તમારે અંદર પાણીમાં ઉમેરી દેવાની. આનો ભૂકો કરવો હોય તો પણ કરી શકો ને ભૂકો ના કરવો હોય તો સીધી તમે આ રીતે પાણીમાં ઉમેરી શકો છો. સાથે સાથે આપણે એક છે તે ફિનાઇલની ગોળીને પણ આ જ રીતે ઉમેરી દેવાની છે. ફિનાઇલ પણ આપણા કોઈ પણ પ્રકારના ભેજને દૂર કરે છે, જીવજંતુઓને દૂર કરે છે, માખી અને મચ્છરને પણ દૂર કરે છે. તે ખૂબ જ ફાયદાકારક ને એટલા જ માટે જો
આપણે દરેક જગ્યાએ ફિનાઇલનો ઉપયોગ કરીએ કે નહીં, બાથરૂમમાં છે, સિંકમાં છે, આપણા કપડાને સારા સુગંધિત રાખવા માટે, જીવજંતુઓ આપણા કપડાને કે ભેજના લીધે ટચ ના કરે તેના માટે આપણે મૂકીએ છીએ ને. તો આ જુદા જુદા 5 ઉપાય મેં તમને આજે બતાવ્યા છે. આ 5માંથી કોઈ પણ એક ઉપાય તમે અપનાવી શકો છો અને તમારા ઘરમાંથી માખી મચ્છરના ત્રાસથી દૂર રહી શકો છો અને તમે ખુદ સ્વસ્થ રહી શકો છો. આ ઉપરાંત હું તમને એક બોનસ ટિપ્સ આપું છું કે જ્યારે પણ વાતાવરણ ખુલ્લું હોય, વરસાદ ન આવતો હોય ત્યારે ઘરના બારી, બારણા, દરવાજા બધું જ ખુલ્લું રાખવું, જેથી સૂર્યતાપ પણ મળી રહે, હવાની હેરફેર થતી રહે અને પરિણામે આપણા ઘરમાંથી આવી કોઈ પણ પ્રકારના માખી મચ્છર કે જીવજંતુઓ છે તે દૂર ભાગી જાય. આવી જ અવનવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને હેલ્પફુલ થાય તે માટે શેર પણ કરજો. ફરી મળીશું એક નવા જ એન્ડ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે, હેલ્ધી વિડીયો સાથે અથવા તો ઉપયોગી માહિતી વિડીયો સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.